જયશ્રીબેન, આપ ક્યાંથી આવો છો? નિકોલ નિકોલથી આવો છો. આપને શું તકલીફ હતી? મચ્છાની તકલીફ હતી. મસાની તકલીફ હતી. એના કારણે શું તકલીફ થતી? એના કારણે લોહી પડતું હતું મચ્છામાં, તકલીફ બહુ જ થતી, એમ દુખાવો બહુ થતો. બરાબર. એની સારવાર તમે બીજે કરાવેલી? બીજે કરાય પણ ભાઈ ફેર નતો પડતો, પણ અહીંયાથી દવા લીધા પછી ઘણો આરામ થઈ ગયો. અત્યારે અઠવાડિયામાં જ આરામ થઈ ગયો. અઠવાડિયું દવા લીધી ને તરત જ સરસ. અત્યારે બ્લડિંગ બધું બંધ થઈ ગયું? બંધ થઈ ગયું. સંપૂર્ણ તમારી તકલીફ દૂર થઈ ગઈ? સંપૂર્ણ દૂર થઈ ગઈ. સરસ. એની સાથે તમે વેટ લોસની પણ દવા લીધી. હા, એમાં કેટલું વજન ઘટ્યું? એમાં 5 કિલો વજન ઘટ્યું. 5 કિલો વેટ લોસ તમારું થયું છે. અમારી દવા લીધે તમને કેટલો સમય થયો? 1.5 મહિનો થયો. 1.5 મહિનો. મતલબ એક જ કોર્સ તમે પૂરો કર્યો છે અને તમને રિઝલ્ટ મળ્યું છે. વેટ લોસ 5 કિલો થયું, સાથે જે મસાની તકલીફ હતી, જે બ્લડિંગ થતું હતું, એ પણ તમારી તકલીફ સંપૂર્ણ દૂર થઈ ગઈ છે. હવે કોઈ સર્જરીની જરૂર છે મસા માટે? ના, કોઈ જ નહીં. એમ કે દવા લીધા પછી શરીરમાં એમ ઘણો આરામ થયો છે. એમ જે કોઈ દુખાવા થતા હતા એ શરીરમાં દુખાવાય નહીં થતા. સરસ. તમે જે તકલીફ લઈને આવ્યા હતા એ બધી તમારી તકલીફ દૂર થઈ ગઈ. સરસ જયશ્રીબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું માહિતી આપશો? એમ કે અમે કહીએ ત્યાં દવા સારી મળે છે, તો ત્યાં જવાનું. ઘણા બધા એમ કે તકલીફ હોય એમ કે સારું થઈ જતું હોય તો આપણે એમ કેવું જોઈએ.